नमस्कार, हमारे विशेष रजूआत साथ हूँ छु ख्याति। महत्वपूर्ण समाचार, 501,000 की नोटो पर प्रतिबंधित थतानी साथे मुश्किलों में दिवसे ने दिवसे वधारो थई रह्यो छे। आ साथे ज छेल्ला एक सप्ताह थी बैंको ने एटीएम नी बहार लांबी लाइनो लागी छे। लोको भूख्या तरस्या रहीने पण नोटो बदलवा लाइनो में उभा रहे छे। घणीवार एवुं पण बने छे के तमारो नंबर आवे त्यारे बैंक में के एटीएम में रोकड खलास थई गई होय, परंतु आवा संजोगों में धीरज थी काम लेवानी खूब ज जरूर छे। तो 501,000 की नोट नो ऐतिहासिक निर्णय लेवायो छे, खूब ज आवकारदायक आ निर्णय छे, परंतु तेनी साथे पड़ती मुश्किलों सामनो पण आम जनता करी रही छे। आम जनता नी जो अत्यारे मुश्किलों नी वात करिए तो सौथी मोटो सवाल रोकड नो छे। नाणा छूटा नथी मळता अने तेना ज कारणे जे प्राथमिक जरूरियातो छे तेनी चुकवणी करवा माटे सौथी वधु मुश्केली पड़े छे। प्राथमिक जरूरियातोनी जे वात आवे छे तेनी साथे जे संलग्न होय छे महिलाओ, कारण के नानी मोटी वस्तुओ लेवा माटे महिलाओ मार्केट मां जती होय छे। तेमनो काम 100-200 रूपियाथी आरामथी पती जाय छे, एटले के तेओने शाकभाजी लेवू, दूध लेवू अथवा तो घरनी जीवन जरूरियातनी जे वस्तुओ छे ते लेवा माटे रोकड़नी खूब जरूर पड़े छे। पण हालनी परिस्थिति ए छे के 8 નવેમ્બર પછી આ તમામે તમામ મહિલાઓનું શેડ્યુલ ખોરવાઈ ગયું છે। જો તેમની પાસે રોકડ નથી તો તેમને સીધા તો પહેલા જવું પડે છે લાઈનમાં, અને આ લાઈનમાં તેમનો નંબર ક્યારે આવશે તે પોતે પણ નથી જાણતા। એટલે કે મહિલાઓને પોતાનું ઘર સાચવવાનું છે, જે વર્કિંગ વુમેન છે તે પોતાની ઓફિસ, પોતાની સાથે કામ કરવા જનારની સાથે તેમની તમામ વસ્તુનું શેડ્યુલ ધ્યાનમાં રાખતા તેઓને આ લાઈનની અંદર ઉભા રહેવાનું એક કામ ઉમેરાઈ ગયું છે। એટલે કે આજનો જે ટોપિક લઈને અમે આપની સમક્ષ આવ્યા છીએ, તમામ લોકોને મુશ્કેલીઓ પડી રહી છે, હાલાકી પારાવાર છે, આ નિર્ણય પણ આવકારદાયક છે। એટલે કે કહેવાય છે ને કે સિક્કાની બંને બાજુ અહીં જોવા મળી રહી છે। તો આજે વાત કરવાની છે મહિલાઓને પડતી મુશ્કેલીઓની, કે તેઓ નાણાં ચૂકવણી કેવી રીતે કરી રહ્યા છે, 8 નવેમ્બર પહેલા તેઓનું શેડ્યુલ શું હતું, 8 નવેમ્બર બાદ તેઓનું શેડ્યુલ શું છે, મહિલાઓને કઈ કઈ મુશ્કેલીનો ખાસ સામનો કરવો પડી રહ્યો છે, શું લાંબી લાઈનોમાં ઉભા રહેવાથી જે તેઓને પારાવાર મુશ્કેલી પડી છે તેમાં તેમણે કોઈ સોલ્યુશન શોધી કાઢ્યું છે, તે પણ આજે આપણે તેમની પાસેથી જાણીશું। તો સીધા જ જેશું અરુણ જેટલી હાલ સંબોધન કરી રહ્યા છે। What is the vested interest of the Congress party in opposing this campaign to root out black money and crime money? After all, at the end of the day, this exercise will only succeed in rooting out black money, crime money, and make the Indian economy cleaner. Congress as a national party must support this. But instead to obstruct a debate on this issue, and then to start drawing comparisons with Pakistan-sponsored terrorism, I think is certainly not a responsible political comment. Sir, some political parties today expressed grudge that Prime Minister was not attending the House when debate was going on. They said that Prime Minister should reply because it's his decision after all. You see, there is a government is a collective responsibility. And therefore, it is the prerogative of the government to decide who should reply to a debate. Bulk of the debate has already taken place. I have attended the debate, and the government will decide who will reply to the debate. If the government thinks it necessary at an appropriate time for the Prime Minister to intervene, we'll consider it at that stage. But it's not necessary that there is an intervention in every debate. There was also concern raised over the writing off of loans of big industrial houses. That was completely a false statement. These were loans which were given during the Congress government. Obviously, there is no write-off. Only the column changes. From a performing asset, the loan has become non-performing. But you still keep chasing the loan for recovery. Write-off in banking parlance does not mean rin maafi. It just means that a performing asset has become a non-performing asset. And therefore, the opposition must understand the banking terminology before making an irresponsible charge. Sir, there was also an argument raised by the opposition that money, black money is not only in cash, it's in other aspects also. So why is this such a big drive against only cash? Majority of black Well, money- I think you have to squeeze cash because black money generates more black money. Now, whatever is in the assets is a matter of assessment by the income tax authorities. But whatever is lying hard cash,
so that it doesn't generate anything for the future has to be squeezed out. सरकार ने ये जो 100, 500 और 1000 के नोट को लीगल टेंडर समाप्त किया, इसके पीछे हमारा उद्देश्य क्या था? कि देश में करेंसी की संख्या कम हो, अर्थव्यवस्था के संचालन के लिए जितनी करेंसी आवश्यक हो उतनी हो, काला धन अर्थव्यवस्था से बाहर जाए, टैक्सेशन बढ़े, सारी अर्थव्यवस्था बैंकिंग सिस्टम में आए, डिजिटाइज हो जितनी अधिक हो सकती है, और इससे सरकारी साधन बने, बैंक्स पे भी ज्यादा पैसा आएगा तो उनकी क्षमता भी अर्थव्यवस्था का समर्थन करने की काफी बढ़ेगी, क्राइम मनी बाहर निकले, और इसका तो एक बहुत बड़ा उद्देश्य ये भी है कि इस देश की राजनीति भी स्वच्छ होगी, क्योंकि राजनीति में भी जो पैसा आता है चुनाव लड़ने के लिए वो भी स्वच्छ साधनों से आएगा, और केवल हशस तरीके से वो आता रहे ये पर्याप्त नहीं है। तो हम तो अपेक्षा करते हैं कि सारे विपक्ष को, राज्य सरकारों को इसका समर्थन करना चाहिए, बहुत राजनीतिक दलों ने और राज्य सरकारों ने समर्थन किया है, वो इसको लागू करने में भी मदद कर रहे हैं, लेकिन खेद है इस बात का कि कुछ राजनीतिक दल और कुछ राज्य सरकारें इसमें विघटन पैदा कर रही हैं। संसद में बहस करो, बहस हो चुकी है, अब जवाब की नौबत आई तो कांग्रेस पार्टी को लगा कि उनकी तर्क और बहस में कोई दम नहीं था, इसलिए अब बहस को रोकने का प्रयास है। जहां तक करेंसी की अवेलेबिलिटी है, मैं स्वयं पिछले 3 दिन से बैंक ब्रांचेस में जाकर देखकर आया हूं, डिपॉजिट खूब हो रहा है, विड्रॉल खूब हो रहा है, और अगले कुछ दिनों में दुनिया का सबसे बड़ा अभियान करेंसी रिप्लेसमेंट का पूरा हो जाएगा, और जब पूरा हो जाएगा तो जितनी रिस्ट्रिक्शंस है वो भी छूट जाएंगी। आज मैंने देखा कि क्यूज भी छोटे हो गए, डिपॉजिट विड्रॉल ये सब काम अच्छा चल रहा है, एटीएम्स का रिकैलिब्रेशन भी बहुत तेजी से चल रहा है, लगभग 22,500 एटीएम एक एक दिन में ठीक कर देना, ये भी बैंक्स की क्षमता है, और बैंक कर्मचारी लगभग सुबह से रात तक 24 घंटे मेहनत कर रहे हैं करोड़ों लोगों की सहायता करने के लिए। उसके साथ साथ ये जो 4,500 रुपया एक्सचेंज करने की हमने सुविधा देखी, इसका पूरा दुरुपयोग हुआ, और दुरुपयोग सरकार स्वीकार नहीं करेगी, इसलिए उस मात्रा को हमने कम किया है। जहां तक रिजर्व बैंक के पास प्रिंटिंग है, करेंसी है, 6 महीने पहले उन्होंने अपना काम शुरू कर दिया था, पर्याप्त है और खूब मार्केट में रोज आता रहेगा बैंकिंग व्यवस्था के लिए। इसके अतिरिक्त हम लोग चाहेंगे कि सभी राजनीतिक दल इसका समर्थन करें, लेकिन कोई ना कोई तर्क ढूंढ लेना कि ब्लैक मनी और क्राइम मनी ये रिप्लेस ना हो। मैं बिल्कुल स्पष्ट कर दूं, जो आम आदमी पार्टी और तृणमूल ने कहा कि इसको रोल बैक करो, इसका कोई प्रश्न ही नहीं उठता, ये सरकार का, प्रधानमंत्री जी का एक स्पष्ट निर्णय है, इस देश की राजनीति को स्वच्छ करने का, इस देश की आर्थिक व्यवस्था को स्वच्छ करने का, और इस पे हम अटिक रहेंगे, कायम रहेंगे। सर, अभी हमने एक बयान देखा कि उरी से कंपेयर किया गया। देखिए, कांग्रेस एक राजनीतिक दल है जो सरकार में रहा है, क्या स्वार्थ है उसका कि इस काले धन के खिलाफ जो अभियान सरकार ने छेड़ा है इसको कमजोर करे? कांग्रेस की तो अपेक्षा होनी चाहिए थी हमारी उनसे कि वो इसको समर्थन करते, और ये कोई देशभक्ति की बात नहीं है कि आप काले धन के खिलाफ जो कदम उठाए हैं उसको आतंकवाद के साथ जोड़ दो। काला धन तो आतंकवादी भी इस्तेमाल करते हैं, और इसलिए कांग्रेस का यह समान जो बयान है बिल्कुल गैर जिम्मेवाराना है, मैं इसकी पूर्ण रूप से निंदा करता हूं। एक और जो सवाल उठा रहे हैं वो कि जेपीसी की बननी चाहिए, किस विषय की जेपीसी बननी चाहिए? मैं पूरा संसद में सारा दिन बैठा, एक उदाहरण एक एविडेंस नहीं दे पाए कि किसी को पता था। पहले दिन तो सबको यह लगता था कि मंत्रियों को भी नहीं पता था, किसी मीडिया में किसी को नहीं पता था, कोई स्पेक्युलेटिव खबर छाप दे उस पर जेपीसी बन जाए। बजट जब हम पेश करते हैं उससे भी एक महीना पहले स्पेक्युलेटिव खबरें चलनी शुरू हो जाती हैं, इस पर जेपीसी थोड़ी ना बैठती है। सर, ये भी बोला गया कि प्रधानमंत्री क्यों नहीं है उस डिबेट में। देखिए, सरकार एक अपनी सामूहिक निर्णय लेती है कि कौन सरकार का प्रतिनिधित्व करेगा। आवश्यकता होगी कोई भी कर सकता है, सरकार का निर्णय है कि मैं डिबेट का जवाब दूंगा, और सरकार का ये
अधिकार है ये तय करना कि कौन इस डिबेट का जवाब देगा। सवाल, आपको क्या लगता है कब तक नॉर्मलाइज हो जाएगा पूरा सिचुएशन? देखिए, स्थिति नॉर्मलाइज हो चुकी है, क्यूज छोटे हो चुके हैं, रिप्लेसमेंट बड़े बहुत बड़े पैमाने पर चल रहा है और मुझे लगता है कुछ ही समय में, जब हमने ये नहीं लिया तो सारा करेंसी रिप्लेसमेंट में 2-3 सप्ताह एक चुनौतीपूर्ण अवधि होती है और उसके बाद वो सामान्य हो जाता है, ये हमें पूरी उम्मीद थी और उस दिशा में हम लोग एज पर प्लान चल रहे हैं। थैंक यू। तो हता नाणामंत्री, देश नाणामंत्री नु कहेवू छे कि स्थिति बिल्कुल अत्यारे नॉर्मल थई चुकी छे, लोको जे छे तेओनी हालाकी नथी परंतु आवनारा दिवसोमां तेमना फायदा तरफ आगळ वधी रह्या छे। तो नाणामंत्री तो कही रहा है कि मुश्किलों हवे धीरे धीरे ओछी थई रही है, बिल्कुल नहिवत थई रही है, परंतु देश की महिलाओं शू कहे छे आओ सांभळी। बच्चे को दवा लेने का पैसा लेना, चेंजिंग करने का पैसा भी हॉस्पिटल वाले नहीं ले रहे, इसीलिए आई यहाँ पे चेंज करने। मैं 100 वागे सवार में आया था, बरोबर 4:30 फॉर्म में रकम लखी तो इना पास आप 2000 ज आप अंदर गया पास। શું કહે છે એ લોકો, બાકીની રકમ કેમ નથી આપતા? ના પાડે છે, સવારે 7 વાગે ની લાઈન માં ઉભી છું તો અત્યારે મને 2000 જ આપ્યા, 30000 ભર્યા તો અત્યારે 2000 જ મને મળ્યા છે। આ શાખામાં જોયું નથી, બધા લોકો એક જ લાઈન માં ઉભેલા છે, વૃદ્ધો માટે પણ કોઈ લાઈન નથી, યુવાનો માટે પણ નથી, એક્સચેન્જ કરવાની એ પણ લાઈન નથી, લોકો એક જ લાઈન માં ઉભા છે, કોઈ વ્યવસ્થા નથી। રસ્તા તો હોવી જોઈએ ને, પાણી ની છે અલગ, લેડીઝ ની લાઈન ભી અલગ હોવી જોઈએ, એક મહિલા ઘરનું કામ મૂકીને તો આવતી હોય છે, આદમી બિચારા કામ ધંધો મૂકીને આવતા હોય છે, તો પછી એમના માટે ભી બાળકો ઘરે મૂકીને આયા છે, સ્કૂલો ચાલુ થશે હવે। તો આપે સાંભળ્યું કે મહિલાઓને કઈ કઈ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। સૌથી પહેલો સવાલ કે ઘરની અંદર કામ બાકી છે, બાળકોને મૂકીને આવ્યા છે અને આ લાંબી કતારો, પણ આ તમામે તમામ મુશ્કેલીઓનો હલ શું? આખરે 8 નવેમ્બર બાદ જે સદંતર પ્રણય અત્યારે ચેન્જ આવ્યો છે તેની અંદર મહિલાઓ કેવી રીતે પોતાનું કાર્ય કરી રહી છે, આજ મુદ્દે આજે અમે ચર્ચા કરીશું અને તેના જ માટે અલગ અલગ ક્ષેત્રમાંથી મહાનુભાવો અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે। તમામ મહિલાઓને હું આવકારું છું। સૌથી પહેલા રૂપાબેન શાહ, સામાજિક કાર્યકર્તા, તેઓ અમારી સાથે છે। સરોજબેન શર્મા, જીસીસીઆઈના બિઝનેસ વુમેન્સ વિંગ્સના ચેરપર્સન છે। રુઝાન ખંભાતા, સોશિયલ એન્ટરપ્રિન્યોર, જૈની ગોરધનદાસ, જેઓ માર્કેટ એક્સપર્ટ છે, અને શ્રુતિ ત્રિવેદી, જેઓ ટીચર છે। અલગ અલગ ફિલ્ડ સાથે સંકળાયેલા અને સાથે જ આ કરન્સી જે અત્યારે ચેન્જ થઈ અને ત્યારબાદ જે તરખાટ મચી ગયો છે, મહિલાઓ શું કહે છે? સૌથી પહેલા પ્રતિક્રિયા જાણીશું રૂપાબેન આપની। મહિલાઓને ખરેખર તકલીફ તો પડી જ રહી છે, પણ એ તકલીફો સામે પોતાના ફેમિલીને, ફ્યુચર જનરેશનને એક સારું સમાજ અને એક સુધર જીવન આપી શકવા માટેની આ શરૂઆત છે, એટલે મહિલાઓ બી એમાં ખૂબ મદદરૂપ થઈ શકે તે રીતે પોતાનું રૂટીન ગોઠવી રહી છે અને જોડે જોડે ફ્યુચરમાં જો સ્ટ્રોંગ ફાઉન્ડેશનથી જો સમાજ બની રહ્યો છે તો એને એ મદદરૂપ થવા માટે પૂરેપૂરી પ્રયત્નશીલ છે અને તકલીફોમાં બી એ ક્યાંક ને ક્યાંક પોતાની રીતે એડજસ્ટ થવાનો પ્રયત્ન કરી રહી છે। બિલકુલ જૈનીબેન, આપ શું માનો છો? ફર્સ્ટ પ્રતિક્રિયા આપની શું છે? મારા હિસાબે જેમ બધાને જ અત્યારે તકલીફ પડી રહી છે, અત્યારે મહિલાઓને બી તકલીફ પડી રહી છે, પણ રોજબરોજની જિંદગીમાં હવે ઘણા બધા બીજા ઓપ્શન્સ છે કે જેનો તમે ઉપયોગ કરી શકો છો, અને અત્યારે એવી પરિસ્થિતિ છે કે સામેવાળો વ્યક્તિ છે કે દૂધવાળો છે કે છાપાવાળો છે, એ બી સમજે છે કે અત્યારે છૂટા નથી, એટલે એ કોઈ એટલું પ્રોબ્લેમ ક્રિએટ કરતું નથી, એટલે શોર્ટ ટર્મ પ્રોબ્લેમ છે એ એક્સેપ્ટ કરીને આગળ વધવું એ જ અત્યારે સારું રહેશે। બિલકુલ શ્રુતિ, આપનું શું માનવું છે આ અંગે? પોતાના જ પૈસા લેવા માટે લાઈનમાં ઉભું રહેવું પડે છે, એમાં બહુ બહુ આમ પ્રોબ્લેમ થાય છે। સવારથી ઉભા રહો, જોબ પરથી લીવ લો અને ઉભા રહો લાઈનમાં, નથી ગમતું। પછી સરકારે થોડી પ્રી પ્લાનિંગ કરી હોત તો વધારે સારું રહ્યું હોત। 45 લોકોની ડેથ બી થઈ ગઈ છે લાઈનમાં ઉભા રહેવાથી ને બધું। થોડી પ્રી પ્લાનિંગ કર લેતે તો જ્યાદા અચ્છા થા, ક્યોંકિ દિવાળી કા ટાઈમ થા તો બહુત અચ્છા એક મોકા થા ઉનકે પાસ કે 100-100 કે નોટ વો એટીએમ મેં ડાલે, તો અભી તક તો માર્કેટ મેં બહુ સારે પૈસે એસે આ જાતે કે યે જો પ્રોબ્લેમ એકદમ આઈ હૈ વો ઉસકી પ્રોબ્લેમ ના આતી, બહુ અચ્છા વો હૈ, લેકિન થોડા સા પ્રી પ્લાનિંગ હોના ચાહીએ થા। જી રુઝાન જી, આપ શું માનો છો? હું બિઝનેસ ભી કરું છું અને હું સોશિયલ કામ ભી કરું છું, એટલે હું બિઝનેસ પોઈન્ટ ઓફ વ્યૂ થી કહું તો મને અત્યારે એટલા પ્રોબ્લેમ એટલે નથી, કારણ કે મારો ઇન્ફોર્મેશન ટેકનોલોજી આઈટી નો બિઝનેસ છે અને અમારા મેજર કામ
ઓનલાઈન થતા હોય એટલે અમારે એમાં પ્રોબ્લેમ નથી. પણ હવે હું સોશિયલ કામની વાત કરું છું, ધ્યાનથી સાંભળજો. સરસપુર એરિયામાં મારી બહેનો કામ કરે છે, બીપીએલ, જેની મેં 200-250 બહેનોના જનધનના એકાઉન્ટ મેં પોતે ખોલાવ્યા છે. અને આધાર કાર્ડમાં અમને પ્રોબ્લેમ થાય છે, કારણ કે એ લોકો પાસે પુરાવા નથી, કોઈ બી પુરાવા નથી, એટલે આધાર કાર્ડ કંઈક 50-60 જ નીકળ્યા છે અત્યાર સુધી. હવે એ બહેનોને જેવું, અને દિવાળી વખતે એ બહેનોએ એ લોકોનો ખર્ચો થઈ ગયો હતો, મોટી નોટો બચીને રાખી હતી, નાની નોટો નીકળી ગઈ હતી. હવે થયું શું કે જેવું આ 8 તારીખે, એટલે 8 તારીખે કહેવામાં આવ્યું, એ લોકો અગેન એ લોકો કંઈક પાલિતાના અને પાટણ ગયા હતા અને પછી આયા, અને જે આ એકદમ બોમ્બાર્ડમેન્ટ, એ લોકો એટલા ગભરાઈ ગયા, કારણ કે બધા બીજા લોકો એ લોકોને માઇન્ડમાં એટલા બધા અલગ અલગ થોટ્સ આવે. ઇનિશિયલી થી આ બિચારી બહેનોને તો વાંચતા લખતા આવડે ને, થોડું ઘણું ટીવી જોવાનું મળે તો સાંભળે, એટલે બીજા બધા ટાઉટ્સ, જેને ટાઉટ્સ કહીએ, દલાલ કહીએ, જે કહીએ, એ એરિયામાં ફરતા જ હોય, કારણ કે અમને કેટલા હેન્ડલ કર્યા છે અમે એ લોકોને, મને ખબર છે બરાબર. તો એ એરિયામાં એ લોકો ટાઉટ્સ, એ લોકોના કાન ધંભેર્યા કે ભાઈ તમારા પૈસા પડી ગયા, એટલે ત્યાંથી જ ચાલુ થયું. એટલે મારી જે 6 લોકોની ટીમ ત્યાં બેસી, દિવસ રાત બેસીને એ લોકોને સમજાવ્યા, એ લોકોને ફોર્મ્સ ભર્યા કે ના, પછી અમારી અમારી ટીમ એ લોકોને બેંકમાં લઈ ગઈ, કલાકો સુધી લાઈનમાં ઉભી રહી, કારણ કે ધેવર સો ડેસ્પરેટ. એટલે એ જ વાત કરે છે કે મહિલાઓની મુશ્કેલી શું, મેઈન મુશ્કેલી શું. પછી હજી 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 એક સરસ વાત કહું તો, મારી ટીમમાંથી 2 લોકો બરોડાથી આવે છે, રોજ અપ એન્ડ ડાઉન કરે છે સરસપુરમાં. તો એ લોકોનો મને તો થયું પહેલા કે મજાક થઈશું, કે 9 તારીખે મારી પાસે વોટ્સએપ આવે મારા ટીમના સિનિયર માણસનો, કે રુઝન લીડર નો, કે રુઝન હું નથી આવી શકતી કારણ કે મારી પાસે 200 રૂપિયા છે. એટલે મેં કહું મજાક છે શું, તો કે ના સિરિયસલી. પછી મેં સમજાયું કઈ રીતે, કે ચલો એ ત્યાં બરોડામાં તેની વ્હીકલ મૂકી, પાસ છે એટલે લીધું, અહીંયા પાર્કિંગ ના પૈસા આપવા પડે, પછી અહીંયા પાર્કિંગમાં શું કહેવાય એનું, પછી અહીંયા પેલું રસ્તા લેવી પડે એને, પછી ત્યાં જાય, પછી એના પછી બીજા કોઈ પૈસા નથી, લોકો નાસ્તો પાણી રસ્તામાં કરે, તો કે હું નહીં આવી શકું. એટલે વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ સે, કે એવું નથી કે જે લોકોને બ્લેક મની છે, જે લોકો પાસે કરપ્ટ મની છે, એ લોકો નહીં ફસાય. એવું ડિસ્કસ કરીશ, ધેટ્સ ધ પોઈન્ટ. કારણ કે હું ઘણા મેમ્બરો તો બીજો બિઝનેસ બરાબર છે, એટલે જ રૂપાબેન આપે તરફે આવનારા દિવસોની અંદર ફાયદાકારક છે, અને આપણા ફ્યુચરને આપણે બ્રાઇટ જોઈ રહ્યા છે. પણ જો હાલાકીની વાત છે, સિમ્પલ સી વસ્તુ છે, નાનું બાળક છે ઘરમાં, મમ્મી પાસે જીત કરે છે તો 5 રૂપિયાના ચોકલેટ છે બિસ્કિટ માટે ના એટીએમ માં જશે ના બિગ બજાર માં જશે, આ એક અત્યારે હાલાકી છે જ. પણ આ વખતે આપણે એવું કરી શકીએ કે કુટુંબ ભાવના જો તમારી હોય, અથવા તમારું ફ્રેન્ડ સર્કલ હોય, તો ફ્રેન્ડ સર્કલ કે ફેમિલી પાસેથી જો તમે સારો સપોર્ટિવ કોઈક રીતે પોઝિટિવલી એટીટ્યુડ થી કરી શકો, તો આ પ્રોબ્લેમ આવ્યો છે એ નક્કી હાલત થઈ રહી છે. જેમ રુઝાનજીએ હમણાં કીધું એ પ્રમાણે અમને પોતાને બી તકલીફ થયેલી કે જ્યારે અમારા ફેમિલીમાં એક કંઈક પ્રોગ્રામ ગોઠવાયેલો હતો અને એ સોશિયલ પ્રોજેક્ટ અમારે પોસ્ટપોન કરવો પડ્યો ડ્યુ ટુ ધીસ ચેન્જીસ. પણ એની માટે થઈને બી ક્યાંક એવું આપણે કરી શકીએ નિર્ણય કે એકબીજાને મદદરૂપ થઈએ, ફેલોશીપ કરીએ. બિલકુલ આપની સાચી છે રૂપાબેન, પણ હું અહીં આપને મારી જે સિનિયર લીડર ના મેં, એટલે મારે તો સેલેરી તો કટ ના થાય, ને એ સામે મારા જે બીજા લોકો, એના જે જુનિયર લોકો છે, જે એના માર્ગદર્શન વગર ટેલિફોન પર કામ કર્યું વગર એ ત્યાં આવત, તો લોકોને હિંમત આવે મારી ટીમ બીજી ટીમ, એટલે લોસ મારી બહેનોને થયો છે. ખાલી સેલરી લોસ મને નથી થયો, પણ કારણ કે એને તો બરાબર આપી દીધા. હવે બીજો પોઈન્ટ મારો, ખાલી સી આઈ આમ ટોટલી ફોર ધીસ થિંગ, કે આજે થયું જે જે પણ જે બતાવવામાં આવે છે કે આમ બ્લેક મની ચાલી જશે ના થશે, હું એ જ કહેવા માંગુ છું. ખાલી ગો હેડ, હું બિઝનેસ સેક્ટર માં બી ફરું છું, અને જે લોકો મોટા મોટા પૈસા હતા, જે લોકો પાસે મોટા મોટા પૈસા હતા, એ લોકો મને ઘણા લોકો કે રુઝન હમ ગધે હે હમ બેવકૂફ હે, કે પૈસે એસે ઘર મેં વોતો સે પિક્ચરો મેં દિખતે થપકે યા દોસ્તર વો એમપી વહાં તો વો હાય, એટલે કે કાળા ધન ની વાત છે રુઝન જી. કાળા ધન નો વિરોધ સરકાર કરી રહી છે પ્રયાસ, કે તેમનો એક પ્રયાસ છે કે કાળા ધન બહાર આવે. મારો ઝઘડો ખાલી પ્લાનિંગ નો હતો, મને બોલી રુઝન જી, કદાચ આપણો ટોપિક બહાર જતો રહેશે. મહિલાઓને લઈને આપણે વાત કરીએ, મહિલાઓ દ્વારા પ્રોગ્રામ મને કેવો હતો, અરે મહિલાઓને લઈને પણ ના ના મારે અત્યારે અરુણ જેટલી સાહેબે કહ્યું કે આપણે બહુ જ મસ્ત પ્લાનિંગ પ્રમાણે કામ કરીએ છીએ, અગર તમારું પ્લાનિંગ હોત તો તમારે 2000 કારણ કે લેટ્સ સે 15-20 દિવસ પહેલા, મહિના પહેલા માર્કેટમાં ન્યૂઝ આવી ગયા કે નવી 2000 ની નોટ આવવાની છે, બરોબર છે. તો એ 2000 ની નોટ કેલિબ્રેશન તો તમે એ જ વખતે કરી શકત, કે ચલો અમે કેલિબ્રેટ કરી રહ્યા છીએ કારણ કે અમારે દિવાળી પછી લોન્ચ કરી દીધી, તો લોકોને સપ્રુદ્ધ નહીં આવે કે ડિમોનેટાઇઝેશન થશે, ડિમોનેટાઇઝેશન નહીં આવત. એટલે કે આટલું કરત ના, જેમ મેડમે કહ્યું 100-100 રૂપિયા કરત, બરાબર છે, કે પ્લાનિંગ સાથે જો કામ કરવું હોય તો બહુ ઓછા કર્યા, બરાબર છે, એટલે આ મુશ્કેલી છે.
જી જી ઝરોજી આપે પ્લાનિંગની વાત કરી છે પણ જો વાત કરીએ ગૃહિણીઓની સૌથી મોટો સવાલ એ છે કે બચત એક પાંચ પાંચ પૈસાની જે સોશિયલ મીડિયા પર પણ મેસેજ આવ્યા હતા કે કાળુધન તો બહાર આવતા આવશે પરંતુ ઘરની અંદર રહેલું જે ખાસ ગૃહિણીઓ પાસે છે તે નાણું બહાર આવ્યું હતું તો એને લઈને મારો એ સવાલ છે ખાસ કે જે બચતના નાણાં હતા તેની અંદર મોટી નોટ કરતા હતી ખૂબ જ રોકડા રૂપિયા હતા સો ની પચાસ ની વીસ ની દસ ની કારણ કે જે દસ વીસ રૂપિયા બચાવીને જે ગૃહિણીઓ ગલ્લો ભરતા હોય છે ને દિવાળી ગઈ હૈ છૂટે પૈસા લોકો ને નિકાલ દીએ હૈ તો નિયમ યે થા કે ઉસમે થોડા સા માર્કેટ મે જો છોટે બની હૈ કે પચાસ કે હૈ સો કે વો થોડા સા સર્કુલેટ કરને ક્યોંકિ બહોત અચ્છા મોકા થા દિવાળી કા ઇનકે પાસ એટીએમ મે ડાલે હાં મુશ્કેલો ઘણી બધી છે તેનો હલ શું એક રોકાયું છે એક બ્રેક માટે મોતી કી તરહ સફેદ વ મજબૂત દાંતો સ્વસ્થ મસોડ હું સેન્સિટિવિટી તથા પાયરિયા આદિ કે લિયે આપકો અલગ અલગ ટૂથપેસ્ટ કી આવશ્યકતા નહીં क्योंकि एक ही दंत कांति में है आपकी सब समस्याओं का समाधान कहता हता कि तमे वन में रहो छो तो विजली तो आवे न जाए अन पाका रास्ता ए तो कभी जोया न होता परंतु हवे आ परिस्थिति बदलाई रही छे एक ऐतिहासिक निर्णय द्वारा राज्य सरकारे 196 वन ग्राम ने महसूल ग्राम नो दरजो आपी तेमने विकास ने मुख्य धारा साथे जोड्या छे हवे आ तमाम गामों ने मळशे पाका रास्ता पीवाना पानी सुविधा તથા 24 કલાક વીજળી હવે વિકાસની સરવાણી ઘર આંગણે પહોંચશે ગુણમાં વસતા જનજનને તેમનો હક મળ્યો જાણે પ્રગતિનો નવો પંથ મળ્યો પ્રગતિમાં સામેલ છે એકે એક ગુર્જરવાસી એટલે જ તો પ્રગતિશીલ છે ગુજરાત જિન હાથોને પ્યાર દિયા જિન હાથો પે મહેંદી લગી જિન હાથોને મમતા દી ઉહી પે અત્યાચાર હુઆ साधारण डिशवॉश टिकिया हाथों को नुकसान पहुंचाते हैं इसीलिए पतंजलि डिशवॉश बार में है राख नींबू और नीम जो बर्तनों की चिकनाई मिटाए चुटकी में और हाथों को रखे नरम और मुलायम पतंजलि डिशवॉश बार चिकनाई पे सख्त हाथों पे नरम વેલકમ બેક મહિલાઓની મુશ્કેલીને લઈને હાલ અમે સવાલ ઘણા બધા ઉભા થઈ રહ્યા છે પરંતુ તેના જવાબ શું મહિલાઓ પાસેથી જ મેળવીશું એક પૂરી પેનલ અમારી સાથે છે સાથે જોડાઈ ચૂક્યા છે રુજુબેન દેસાઈ જેઓ ફિટનેસ ટ્રેનર છે તેઓ પણ અત્યારે અમારી સાથે આજ ડિબેટમાં જોડાઈ ચૂક્યા છે આપનું સ્વાગત છે રુજુબેન સૌથી પહેલા સવાલ જે રીતે આપણે ઉઠાવ્યો કે બચતને લઈને કારણ કે મહિલાઓનો એક સ્વભાવ છે કે તે બચત હંમેશા કરે જ છે અત્યારે એવું પણ જાણવા મળ્યું છે કે 8 નવેમ્બર પછી આપણે સૌ કોઈ જોઈએ છે કે ઓછા પૈસામાં પણ જીવન જીવી શકાય છે તો જૈનબેન હું આપને પૂછવા માંગુ છું આ વાક્યને લઈને આપ અત્યારે નોર્મલ વાત કરીએ તો ધારો કે બહાર જમવા જવાનું હોય કે કસે ભી જવાનું હોય તો પહેલા વિચારવું પડે કે એવી જગ્યાએ જઈએ કે જ્યાં કાર્ડ એક્સેપ્ટેબલ હોય શાકભાજી ખરીદવાના હોય તો મોલમાં જઈએ ના કે કોઈ લારીવાળા પાસેથી લઈએ એટલે આવા નાના નાના ચેન્જીસ તમારા ડે ટુ ડે લાઈફમાં લાવવા પડે છે જે ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ છે કે ધારો કે રિક્ષાવાળો છે તો ઘણા બધા અમારી ઓફિસમાં બી કોલ કરીને કહે છે કે પેટીએમથી પેમેન્ટ કરી શકીએ અમે એટલે આવા બધા ચેન્જીસ નાના નાના આવ્યા છે ને હવે આ લોંગ ટર્મ ચેન્જીસમાં ચેન્જ થાય તેવી બી સંભાવના અત્યારે દેખાય બિલકુલ રુજુબેન આપણી સાથે જોડાઈ ચૂક્યા રુજુબેન આપની પહેલા તો પ્રતિક્રિયા જણાવો આ નિર્ણય જે આવ્યો છે કરન્સી ચેન્જનો તેને લઈને આપ શું માનો છો શું છે આપની પ્રતિક્રિયા મારું માનવું એવું છે કે હું બહુ જ પોઝિટિવ છું આ વસ્તુ માટે અને જે આપણે મોદીજી પાસેથી એક્સપેક્ટ કરતા હતા કે ચેન્જ જોઈએ છે આપણે કઈ બદલાવ જોઈએ છે તો આ ઇટ્સ અ ગુડ સાઇન ઓફ અ ગુડ ચેન્જ અને ઓલવેઝ જે પણ કઈ મોટો ચેન્જ કરવો હોય તો ઘણીવાર પહેલા શરૂઆતમાં ખૂબ જ તકલીફો પડતી જ હોય છે અને કોમન મેન અને આપણા જેવી ગૃહિણીઓને કે વર્કિંગ વુમેનને સૌથી વધારે ફેસ કરવું પડતું હોય છે પણ લોંગ ટર્મ પર તમે વિચારો તો ધીસ ઇઝ અ વેરી ગુડ ડિસિઝન એન્ડ આઈ સપોર્ટ ઇટ રુજુબેન આપે વાત કરી છે હમણાં અમે એ પણ ચર્ચા કરી લાંબા સમયનું ચોક્કસથી આપણે વિચારી રહ્યા છીએ પરંતુ આજની અને અત્યારની હાલાકીનું શું કારણ કે ઘણી બધી મહિલાઓ એવી છે કે જે ઘર પણ સંભાળે છે જોબ પણ કરે છે અને સાથે તેમને રોજબરોજ અત્યારે લાઈનમાં ઉભા રહેવું પડે છે રાઈટ
તમારી વાત સાચી છે કે એને લાઇનમાં પણ ઉભું રહેવું પડે છે અને એને ઘર બી સંભાળવાનું છે, એઝ વેલ મારી જેમ કે એ કામ પણ કરતી હશે, શ્યોર એ વસ્તુ છે. પણ લાઇનમાં તમે ઘણી વાર તમારા કોઈ વ્યક્તિને કે તમે માણસને પણ ઉભા રાખી શકો છો. જે હું જેટલી વખત બેંકમાંથી પાસ થઈ હું પોતે ગઈ જ નથી, એ હું ડિટેલમાં પછી કહીશ, પણ હું જેવી રીતે બેંકમાંથી જ્યારે જ્યારે પણ પાસ થઈ. આ જે આપે જવાબ આપ્યો છે ને, કઈ તમે વાત કરી છે, ઈટીવી પર જ અમે અહેવાલ પણ બતાવ્યો હતો. આ રીતનું જે થયું રહ્યું છે તેના માટે હવે શાહીના નિશાનનું શસ્ત્ર પણ ઉગામવામાં આવ્યું છે, તમને ખ્યાલ છે? મહિલાઓને ચોક્કસ મુશ્કેલી પડે છે. રૂપાબેન, ઘણી વખત એવી મુશ્કેલી પડે છે કે ઘરમાં છોકરાઓ નાના હોય અને મહિલાઓને જવું પડ્યું હોય તો છોકરાઓને ક્યાંક લોક એન્ડ કીમાં ઘરે તારું મારીને પછી એ લોકો આની માટે જતા હોય છે, જે ઘરે ખરેખર ઘણી મુશ્કેલીઓ પડી રહી છે ગૃહિણીને. તો એની માટે ક્યાંક જો જુદી લાઈન કરી હોત અથવા ગૃહિણી માટેનો પર્ટિક્યુલર પીરિયડ એલોટ કર્યો હોય કે આ ટાઈમમાં લેડીઝે ફર્સ્ટ પ્રેફરન્સ આપીને 2-3 કલાકમાં જેમની પ્રાયોરિટીમાં થઈ શકે તો વધારે સારું પડત. કેમ કે આ ખૂબ મેગા ડિસિઝન છે અને એ પ્રોજેક્ટમાં જેમ સરોજજી રુઝાન સાથે હું સંમત છું કે પ્રી પ્લાન થોડુંક પ્રોપર વે કર્યું હોત તો વધારે સારી રીતે થાત. પણ ઘણીવાર એવું બી બને છે કે પ્રી પ્લાન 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 કરવામાં ઘણીવાર પ્લાન વાળો જ પ્રોજેક્ટ બની ગયો હોય અને પ્રેક્ટિકલી એમ્પ્લાય ના થયો હોય, એટલે થોડોક આપણે પોઝિટિવલી અમારું તો આટલું જ કેવું હતું કે અગર આને વ્યવસ્થિત હજી પ્લાનિંગ થઈ જાય. સિમ્પલ છે, અત્યારે એટીએમ ને એક્ઝામ્પલ અપાઈ ગયા, અત્યારે જે 100-100 રૂપિયાની નોટો અપાઈ ગયા, તમે જોઈ રહ્યા છો કે ગવર્મેન્ટ અગર વ્યવસ્થિત પ્લાનિંગ કરતો તો પહેલા દિવસે એમને સપનું આવી જાત કે ભાઈ આ કરકે આપણા આપણા આપણે જુગાડની દેશ છે, જુગાડની કન્ટ્રી છે, એવરીબડી બોલ ધેટ, એટલે સપનું આવી જાત કે આ ભાઈ ઇન્કો લગાડવાની. કારણ કે જે રુજુ મેં કહ્યું સાચું જ કહ્યું, એમાં કોઈ ડાઉટ જ નથી. લોકો હું કહું છું, હું બિઝનેસ સાઈડ થી આજે બોલી રહી છું કે બિઝનેસ સાઈડ થી અમારા કેટલા લોકોએ કેટલા સેટિંગ કર્યા છે નાના માટે, એટલે નાના માટે 50-100 કરોડ વાળી વાત કરું છું, હું લાખો કરોડ ની વાત નથી કરતી, હું એ લોકો તો ઓળખતી રોજબરોજ તેમની સાથે ઘણી બધી મહિલાઓ અત્યારે કામ કરતી હોય છે, શું અનુભવે છે, શું કહે છે તેઓ? સી, ઇન ધ લોંગ રન, એઝ રુજુ સેડ, આઈ સપોર્ટ મોદી સરકાર. કારણ કે લોંગ રન જો હમણાં સ્પંગલિંગ બંધ થઈ ગઈ છે, ફેક કરન્સી જે છપાતી હતી એ બંધ થઈ ગયું છે, ખોટા બિઝનેસ રોકાઈ ગયા છે, તો બહુ જ ફાયદો થયો છે ઇન ધ લોંગ રન, બહુ જ ફાયદો. અને મુશ્કેલી નથી મહિલાઓને. અને તમે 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 હમણાં શરૂઆતમાં જ તમારો જ હતો જવાબ કે અમારે લાંબી લાઈનોમાં ઉભું રહેવું પડે છે, જોબમાં લીવ લેવી પડે છે, મુશ્કેલી શું? હા, મુશ્કેલી એ 100% છે કે આપણે લાંબી લાઈનમાં ઉભા રહેવું પડ્યું. પણ તમે એક વાર માં ધારો કે થોડી બી કરન્સી તમારી પાસે આવી તો ધીસ ઇઝ વેરી ટેમ્પરરી પીરિયડ ઓફ ફેઝ કે તમને થોડાક જ દિવસ મુશ્કેલી પડવાની છે. આપણે હું તમને એક સરસ કોટિંગ કહું, રવિન્દ્ર જાડેજાનું મને કોઈ હમણાં જ મોકલ્યું કે તમે લોકો કરન્સી બદલવામાં તમને આટલી તકલીફ પડે છે અને તમે મોદી પાસેથી એક્સપેક્ટ એવું કરો છો કે તમે નેશનનું બધું જ બદલો, તો એને કેટલી બધી તકલીફ પડતી હશે. તો ઘણી વાતો થઈ રહી છે પણ મહિલાઓની મુશ્કેલીઓ તો છે જ. જેની બેન, ખાસ આપને પૂછું, આર્થિક વ્યવસ્થા સ્વચ્છ કરવાની વાત, તેને લઈને આપનું શું માનવું છે? આર્થિક વ્યવસ્થા સ્વચ્છ કરવામાં આ જે ધારો કે આપણે સ્ટોક માર્કેટની વાત કરીએ કે ઇકોનોમીની વાત કરીએ તો બેંક્સમાં અત્યારે જે એનપીએમાં બહુ મોટા પ્રમાણમાં લોસીસ ચાલી રહ્યા હતા, રિયલ એસ્ટેટ સેક્ટરમાં જે બ્લેક મનીનો બહુ મોટો અમાઉન્ટ હતી, તો એ બધું હવે ધીમે ધીમે ક્લિયર આઉટ થશે, બેંક્સ પાસે લિક્વિડિટી ખાસી આવી છે અને આ બધા જે આ જે પગલું લેવામાં આવ્યું છે તેને કારણે લોંગ ટર્મમાં ઇન્ટરેસ્ટ રેટ ઘટશે, ઇન્ફ્લેશન ઓછું થશે, એટલે વાઇડસ્પ્રેડ ઇકોનોમી એક સારું એવું પોઝિટિવ પાસું આવશે. એટલે ફ્યુઅલના રેટ છે કે તમારે ઘર માટે લોન લેવી છે તો એના માટેના વ્યાજદર ઘટશે, ગાડી માટેના વ્યાજદર ઘટશે, એટલે ઓવર અ પીરિયડ ઓફ 2-3 ક્વાર્ટર્સ આ ફિલ્ટર ડાઉન થઈને તમને ઇકોનોમી પર એક ઇમ્પેક્ટ જોવા મળશે. બરાબર છે, આ સિક્કાની પહેલી બાજુ. બીજી બાજુ જોવા જઈએ તો શું લોસ આ નિર્ણયથી? જયની બેન, શું કહો છો? નિર્ણય છે, આપે જેની વાત કરી છે બિલકુલ સિક્કાની આ એક બાજુથી, બીજી બાજુ જોવા જઈએ તો શું લોસ?
લોસ મને આમાં ઇકોનોમીના એંગલથી લોસ તો એવો કોઈ મને લાગતો નથી આ પાસાથી. ઓકે રુજાનજી, બિઝનેસ જે બિઝનેસ હું તો એવી મોટી મહારથી નથી, પણ જે બિઝનેસના મહારથીઓ છે એ લોકો કહે છે કે અમે આપણી આખી આખી 1% આપણું જીડીપી ડાઉન જવાનું છે, પોઈન્ટ નંબર 1. બીજું એ લોકોનું કેવું છે કે અત્યારે કોઈનું બી ધંધા પર ધ્યાન નથી, એટલે ધંધો થતો જ નથી. હા, એટલે મંદી જેવું એક્ઝામ્પલ આપું, પોતે ગોલી લેવા ગઈ હતી 20, નોર્મલી 20 રૂપિયાની મેં ગોલી આપી દે ક્રોસિંગ, તો હવે આ વખતે મેં ના લીધું, મેં કોઈ 10 રૂપિયા કેમ લાગશે, 200 રૂપિયાની ચાલ. આ એક્ઝામ્પલ સિમ્પલ મારો નાનો મેં એક્ઝામ્પલ આપ્યો. ત્રીજું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે આપણે બધા જ અહીંયા બેસીને કહીએ છીએ એક્સેપ્ટેડ છે, અલ્ટિમેટલી આપણે સારું સારું કહેવામાં આપણું શું જાય છે, બરાબર છે. પણ ધ ફેક્ટ ઇઝ કે આંખો ખોલો, આંખો એટલે ખોલો કારણ કે અમે સહન કરી રહ્યા છે, તમે તો આઈ કેન નોટ મેક એની જર્ની. ના ના, બધા સહન કરે છે. બિઝનેસમેન જ હું બિઝનેસમેન ની વાત કરું છું, જે લોકો સ્ટ્રેટ બિઝનેસ કરે છે એની વાત કરું છું, કે જયારે સ્ટ્રેટ બિઝનેસ થાય છે. પણ એવું બી હવે થયું છે કે લેટેસ્ટ કરપ્શન જે આપણે સાંભળવાનું એ બી ચાલુ કરી દીધું, કે ખોટી નોટો બી છપવાની ચાલુ થઈ ગઈ, એ બી સાંભળ ચાલુ થયું કે અત્યારે જ ક્યાંક કોઈ 10,000 કે 10 લાખ ની લાશ નવી નોટ માં પકડાયું. હવે હવે એક મિનિટ, આ ડાયલોગ આપી દઉં તમને, જે ડાયલોગ છે સાંભળવા જેવો છે કે ભાઈ અભી તો બહુ બંધ લોસ હો ગયા હમકો યે ડિમોનેટાઇઝેશન કે કારણ ઇસલિયે આપણે જેટલું બી કરપ્શન થતું હતું એનાથી એ લોકો દોડું માવે છે. હું એ જ કહેવા માંગતી હતી કે તમારી વાત બહુ જ ખૂબ જ સાચી છે કે હવે લોકો દોઢ ગણું માંગે છે, પણ એ હજુ એ વ્યવસ્થાને બેઠી થતા કે આ કરપ્શન ફરીથી ચાલુ થતા હું નથી માનતી કે એટલું ઇઝી છે અને લોકો કરી શકે. ફર્સ્ટ થિંગ, ફાઉલ ક્રાય બહુ જ થાય છે, તમે બરાબર છે, લોકો રડે છે, પણ જેટલી તકલીફ પડે છે એનાથી વધારે લોકો એક્સપ્રેસ કરી રહ્યા છે જેની પણ જરૂર નથી અમુક ટાઈમે. અને થોડું તમે કોઈ પણ બદલાવ લાવો તો થોડુંક તો સફર કરવું પડે, અને એના માટે તમે પ્રિપેર નતા, પણ એ જ તો મેઇન એમનો એમની સ્ટ્રેટેજી જ હતી કે તમને એ જો ઊભા થવાનો મોકો આપી દે, તમે જે કીધું કે પ્રી પ્લાન કરીને તમને કહે કે હવે આમ કરો, તો પછી જે એકચ્યુઅલી એ લોકોને કરપ્શનના ઇશ્યુમાં જે સ્ટેપ્સ લેવાતા કે જે એ લોકોને કરપ્શન રોકવું હતું કે એકચ્યુઅલી મની બધા રુજુબેન સાથે પ્રી પ્લાન, એટલે એનો મિનિંગ એવું નથી કહેતા કે આ નોટ ચેન્જ થવાની હતી એ અમને કહી દો, એનો પ્રી પ્લાન નથી કહેતા. પ્રી પ્લાન એટલે ધારો કે બેંક છે તો એના ટાઈમિંગ એ બધાનું રુજુબેન કેવી રીતે એનું સર્ક્યુલેટ કરવાનું છે અથવા ટાઈમિંગ આટલી મોટી નોટ જે માર્કેટમાં નવી આવી 2000 ની, એની પોઝિટિવ સાઈડ તો આપણે ઘણી બધી પેપર થ્રુ મીડિયા થ્રુ સાંભળી જ લીધી છે, પણ ઇટ ઇઝ પ્રેક્ટિકલ કે 2000 ની નોટ ગૃહિણી ને આજે 5000. છૂટા તો કોઈ નહીં દેગા 2000 કા, જબ આપકે પાસ 100-100 રૂપિયે નહીં, પહેલે આપકો 500 કી નોટ લાની ચાહીએ થી તો આપ ઉસે ચેન્જ કર સકતે હો 1000 ઓર 500 કી. અભી રોજ કે રોજ જો વર્કર્સ કો હમ પૈસે દેતે હૈ જો સાઇડ પે કામ કરતે હૈ વો સારે બંધ કર દિયે હૈ, ક્યુંકિ ઉનકો રોજ કે ખાને કે લિયે રોજ કો ઉનકો આને જાને કા ભાડા કેસે દેંગે, કિસ ચીજ મે આપ 2000 રૂપિયે અગર એક દિન કે દે રહે હો, અગર મેરે 20 વર્કર સાઇડ પે જાને વાલે હૈ તો કેસે જાને વાલે હૈ, તો એ થોડી દિન કે લિયે હમે કામ સારે કામ ધંધે બંધ હો રહે હૈ. શ્રુતિ શું કહેશો આપ? શ્રુતિ, હા, અને મારે એક બીજી વસ્તુ એડ કરવી હતી કે બેંક વાળાએ કીધું હતું, ન્યૂઝમાં આવ્યું હતું કે બેંક નું ટાઈમિંગ 8-8 રહેશે, યસ રાઈટ, એન્ડ બેંક 4:30 બંધ થઈ જાય છે. બધા માટે અત્યારે જે પ્રોબ્લેમ છે એની જ વાત અત્યારે આપણે કરી રહ્યા છે. બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કહેવા માંગુ છું કે આ બહુ આપણે બહુ જ સારું છે, વી આર મૂવિંગ ટુવર્ડ્સ પ્લાસ્ટિક મની, પણ એ રીતના આપણા સિસ્ટમ્સ ઓફ પ્રોસેસીસ નથી, બિઝનેસ ના સિસ્ટમ પ્રોસેસીસ નથી. કરીશું પ્રોસેસ કોણ હશે? રિલાયન્સ જેવી જ કંપની રોકડા પર કામ કરે છે, એટલે એ તો બિચારો મરી ગયો છે. ત્રીજી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ પ્લીઝ સાંભળો, અત્યારે જે આપણે લગ્નોની વાત કરીએ છીએ, લગ્નોમાં શું, કારણ કે મેં એક નાના ઇવેન્ટ, હું તો લગ્ન તો કઈ કર્યા નથી, પણ નાના ઇવેન્ટ માટે બી લોકો કેશ માંગી દે, 50,000 ની કેશ કાઢવી પડે, ભલે આપણે બેંકથી જ કાઢીને પછી કેશ ઓન અકાઉન્ટ પછી બધા બીજા પોઈન્ટો જોડીએ, કે એનો મતલબ એ નથી કે હું કરપ્ટ છું, બરાબર છે. જો આમાં કેવું છે કે 8 નવેમ્બર પહેલા જે શેડ્યુલ હતું ને રુઝાનજી, ત્યારબાદ 8 નવેમ્બર થી જે અચાનક નિર્ણય આવ્યો, પણ સરકાર ધીરે ધીરે રોજે રોજ અત્યારે જે જાહેરાતો કરે છે તેની અંદર પબ્લિક ને ક્યાંક ને ક્યાંક સુવિધા આપવાનો પણ ટ્રાય કરી રહી છે. મેરેજ ની વાત કરીએ તો રોકડ ની અંદર આપે કહ્યું છે, ગૃહિણી તરીકે જો વાત કરીએ સૌથી પહેલા સવારે ઉઠીને શું પ્રોબ્લેમ ફેસ કરવો, જો બી
पेपर वाला प्रॉब्लम ये हुई कि ज्यादातर पेमेंट 10 तारीख को होती है, 8 तारीख को आपने रात को अनाउंस कर दिया, 9 तारीख के बाद अगर आपको पेमेंट को देना है तो आप कैसे दोगे? जो बाहर के वर्कर आते हैं, जो हमारे पास काम करने आते हैं, मेरा इंडस्ट्रियल बॉयलर्स का काम है, साइट्स पे वर्कर जाते हैं, उनको पे कैसे दूंगी? आने जाने के लिए आप मुझे अगर 2000 रुपए एक दिन के निकाल के दोगे तो 20 आदमी क्या फिर उसमें से सारे आप शांति से बैठो, जब मेरे पास पैसे आएंगे तब काम। जी जैन बेन, रोकड़ ने लेने सवाल जो बात करिए तो रोकड़ थी कितनी मुश्किल पड़ी है? મને તો તકલીફ નથી પડી, પણ ઘણા બધા નું એવું સાંભળ્યું છે કે અત્યારે છાપા વાળા ને એવું કહીએ કે દૂધ વાળા ને કહીએ કે ભાઈ અત્યારે નથી છૂટા, થોડા દિવસ રહીને આવજો, તો એ લોકો ભી અત્યારે સમજી રહ્યા છે તમે બધા ખુશ થઈ ગયા, વાહ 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 આપણે કરીને, ના નથી કરવા જેવું હતું, એમાં કોઈ ના નથી, કરવું જેવું બહુ સારું થયું, પણ એક્ઝામ્પલ છે અત્યારની તારીખમાં જે બિઝનેસમેનો છે ને, બિઝનેસમેનો પેલો કહે કે ભાઈ આજ છે આપવું તો દેવું તો લેલો, તો એ લોકો લઈ લે છે, કેમ લઈ લે છે કે એ લોકોને ખબર છે કોઈક રસ્તે ભલે 30% આડાવલા પેમેન્ટ બહાર આવી રહ્યું છે, ના ના એટલે જ કહું છું કે 30% આડાવલા કરી અને એ લોકો 30% નફામાં નુકસાન થઈ રહ્યું છે અત્યારે, તમે કહેશો કે હાર્ડ હિટ નુકસાન છે તો નહીં, હા હાર્ડ હિટ જે કાઉન્ટરફીટ નોટો જેને છાપી છે અને એ લોકોના ગોડાઉનમાં પડી છે, જે માર્કેટ ભાવ છે તો એમને આવે એ લોકોને કોઈ નુકસાન કિરાના વાળા પાસે ના હોય, એના છૂટા જ ના હોય તો દે વોન્ટ, એમને બહુ જ નુકસાન થાય, દે વોન્ટ બી એબલ ટુ સેલ ધેર સ્ટફ, રાઈટ? મહિલાઓ છે તેઓ ઉપાય શોધી કાઢે છે, શું છે ઉપાય જોઈશું આ નાનકડા એક બ્રેક બાદ. શું બનાવશે સ્ટાર્સ ને સુપરસ્ટાર? લક્સ ગોલ્ડન રોઝ. કોણ પારખશે એમની અદા? લક્સ ગોલ્ડન રોઝ. અને એમની નજાકત ક્યાં ઉજવાશે? એમની ખૂબસૂરતીનો ઉત્સવ લક્સ પ્રસ્તુત કરે છે. ખૂબસૂરત સાંજ બોલિવૂડના ખૂબસૂરત સિતારાઓને નામ લક્સ ગોલ્ડન રોઝ અવોર્ડ. મજબૂત સરકાર તો બન ગઈ, આવ અબ એક મજબૂત ઇન્ડિયા બનાતે, બદલતે ઇન્ડિયા કા મોડર્ન સિમેન્ટ જે કે લક્ષ્મી પ્રો પ્લસ. હવે તમારી ત્વચા પણ ભૂલી જાય પોતાની ઉંમર, પહેર્સમાં છે ગ્લિસરીન જેનાથી તમારી ત્વચા રહે યંગ, દેખાઓ યંગ રહો યંગ પહેર્સ. વેલકમ બેક. મહિલાઓની મુશ્કેલીઓ ઘણી બધી છે, સાથે સાથે મહિલાઓ જે છે તે આ નિર્ણયને આવકારે છે, તેમની પાસે રસ્તા પણ છે કે આ મુશ્કેલીમાંથી કેવી રીતે બહાર નીકળી શકાય. રૂપાબેન, સૌથી પહેલા હું આપને પૂછું કે દિવસની શરૂઆત જયારે આપણે એક ચા થી કરતા હોય છે, 9 તારીખની ચા આપને કડવી લાગી હતી? બહુ સાચું કહું ને તો કડવી લાગી, એના કરતા થોડોક આનંદ બી હતો ને થોડોક ગભરાટ પણ હતો. ગભરાટ એ રીતનો હતો કે રાત તો થોડીક આનંદમાં, જેમ આપણે નક્કી કર્યું કે બધો કઈ ચેન્જ જોઈએ છે ચેન્જ જોઈએ છે, અને મોદી સાહેબે જે ચેન્જ આપ્યો એ એવો જોરદાર આપ્યો કે આખી નવી નોટમાં, જે આપણે પેલું ડીપીમાં જેમ ડીપી ચેન્જ કરતા હોઈએ છે એમ ગાંધી બાપુ આમના બદલે નવી નોટમાં આમ જોવાના છે એ વિચારીને ડીપી કરન્સીની ચેન્જ થઈ રહી છે, એનો થોડોક આનંદ હતો, પણ જોડે જોડે થોડીક આવનાર મુશ્કેલીઓનો અનછુપો ગભરાટ બી હતો. અને ગભરાટ એવી રીતનો હતો કે ઘરમાં ઘણા બધા કમિટમેન્ટ દિવાળીના 7મ પછી આપવાના હોય, એનો કેવી રીતે આપે? આપણે જો શેડ્યુલ જે છે પ્લાનિંગ કરી દીધું છે, તેને તો આપણે કર્યું જ હશે, આખું જે કાર્યક્રમ છે તેને તો પાર પાડવાનું આરવાનો, કેવી રીતે આપે પાર પાડવું? તો એ વખતે થોડીક મદદ પોઝિટિવલી એવી રીતે કરી કે ક્યાં થોડુંક ઓનલાઈન પેમેન્ટ કોઈ જગ્યાએ પોસિબલ છે તો થોડુંક ઓનલાઈન પેમેન્ટની થોટ્સ પ્રોસેસ કરી, કેમ કે આપણે ઇન્ડિયન લોકો 10% ઓનલાઈન બુકિંગમાં પેમેન્ટમાં માનીએ છીએ,
અધરવાઇઝ કેશ ટ્રાન્ઝેક્શનમાં પર્સનલી હું પોતે બી કેશ ટ્રાન્ઝેક્શન લવર હતી પણ થોડુંક હું નવું શીખી ક્યાંક જે તકલીફો પડી એમાં ક્યાંક થોડીક કેવી રીતે લેટર ઓન પેમેન્ટ થઈ શકે છે એનું પ્લાનિંગ કર્યું અને થોડું કામ સ્ટોપ કરી દીધું છે કે આફ્ટર ડિસેમ્બર હું એનું પ્લાન આઉટ કરી બિલકુલ કેમ કે ઘરમાં મેં રિનોવેશન ચાલુ કર્યું છે કબૂલ કરું તો અત્યારના ડાઇનિંગ ટેબલ ઓન ગોઈંગ પ્રોસીજરમાં હતું એટલે હવે મારે જમીન ઉપર બેસી બે મહિના આવી જ રીતે આજે ઘણી બધી મહિલાઓ પણ આપણો આ કાર્યક્રમ જોઈ રહી છે તો તેમને અત્યારે એક મોટિવેશન મળી રહ્યું છે કે આ મહિલાઓ અત્યારે આપણે શું કરીશું આવનારા દિવસોમાં પણ જો થોડું ઘણું અત્યારે સહન કરવાનું છે તો ઋજુબેન શું પ્લાનિંગ અને કેવી રીતે એને સફળ બનાવી શકાશે શું ઉપાય છે આપની પાસે જે રૂબાબેને બી કીધું ને એમને બી કીધું રુઝાનબેને હું અગ્રી કરું છું એમની સાથે હું તો આ ડિસિઝનને સપોર્ટ કરું છું એટલે હું એના પ્લાનિંગ વિશે વાત કરું છું કે પ્લાનિંગ આપણે એવી રીતે કરી શકાય કે લાઈક તમે મારું જ એક્ઝામ્પલ લો તો આજ સુધી ટીલ ડેટ મને હજુ સુધી કોઈ તકલીફ નથી પડી એવું ઘણા લોકોએ પેનલમાંથી બી કીધું કે મેં સાંભળ્યું છે પણ મને પોતાની તકલીફ નથી પડી સો માય સ્ટીલ પોઈન્ટ ઇઝ ફાઉલ ક્રાય તો થાય છે પ્લસ પ્લાનિંગ બધાના મગજમાં છે જ અને અત્યારે લોકો ઉધાર પણ આપે છે ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ બી થાય છે જમવા બહાર જવાની વાત કરી તો તમે બે વાર જમવા ઓછું જશો તો તમને એ તકલીફ ન કહેવાય ઇટ્સ ઓકે તમે બે વખત બહાર જમવા ના જાઓ તો તમે કઈ વાંધો નથી આવવાનો આટલું સરસ ડિસિઝન લેવાઈ રહ્યું છે અને આપણે ફાઉલ ક્રાય કરતા પહેલા એને પ્લાનિંગથી એને સપોર્ટ કરીને કદાચ એને સક્સેસફુલ બનાવીએ તો દેટ ઇઝ ફોર અવર બેનિફિટ ઇન ફ્યુચર અને આપણી જનરેશન માટે કારણ કે આપણે આ રીતે જ આગળ વધીશું એકબીજાના સહારાથી તો જ આ ઇન્ડિયા બદલાશે જેની આપણને ખરેખર જરૂર છે અને બીજી બધી જ રીતે આપણને બેનિફિટ થશે પણ એના માટે થોડુંક પ્લાનિંગ અને થોડું લોંગ ટર્મનું વિઝન જરૂરી છે એવું હું પણ માનું છું ચોક્કસ શ્રુતિ આપની પાસે ખાસ એટલા માટે હું એ સવાલ કરવા માંગુ છું રોજ રોજ આપ એક ટીચર તરીકેની જોબ કરો છો ત્યારે ઘણી બધી વખત ટ્રાવેલિંગ કરવું છે તો આપની સાથે ઘણા બધા લોકો હોય છે ખાસ કરીને નાસ્તા પાર્ટી ઘણી બધી વખત થતી હોય છે આ બધી વસ્તુને આપ કેવી રીતે પ્લાનિંગ કરશો 8 નવેમ્બર પછી શું ચેન્જ આવ્યો છે સી સપોઝ ઇફ યુ વોન્ટ જસ્ટ વન સેક યુ સ્પીક ઓકે આઈ સ્પીક તમે નાસ્તા પાર્ટી કે જેની પણ વાત કરીએ ફરીવાર જ્યાં સુધી નાની નાની વસ્તુઓ છે નાનું અમાઉન્ટ છે તમે ચેકથી પેમેન્ટ નથી કરી શકતા આઈ અગ્રી પણ એવા તમારા વેન્ડર્સ એઝ અ ગૃહિણી તમારી આજુબાજુના વેન્ડર્સ એવા હોય છે તમારા જાણીતા મારા જ એવા વેન્ડર્સ છે કે એમણે કીધું છે કે ભાભી નહીં ફાવે તો ઉધાર લઈ જજો પણ મને ફરીવાર કેશ એવી રીતના આપતો ધારો કે 2000ની નોટ તો 2000માં તમારું બિલ આવે એવી રીતે તમે કેશ આપજો એટલે ત્યાં સુધી હું ઉધાર આપીશ એટલું અમાઉન્ટ થાય 2000નું એટલે પ્લીઝ મને 2000ની નોટ આપજો એટલે એમાં પણ એમને વાંધો નથી આ સવાલ જે શ્રુતિને હું પૂછવા માંગુ છું ખાસ તો ઋજુબેન શ્રુતિ આ સવાલ મારો આપને છે આપ ટીચર છો મેં એ જ રીતે વાત કરી છે અને ટીચરને જે રીતની ખાસ આપની સાથે ઘણી બધી મહિલાઓ પણ છે અને તેઓ કેવી રીતે આપ આખું પ્લાનિંગ કરો છો પૈસા કેવી રીતે વિડ્રો કરવા જાઓ છો ત્યારે ઘણી બધી લાંબી કતાર હોય છે કેવી રીતનું પ્લાનિંગ હા બટ વાન્સ યુ ગેટ ધ મની આફ્ટર દેટ ઇટ્સ ઈઝી રાઈટ સો દેટ્સ ધેટ ઓકે વન્સ યુ ગેટ ધ મની યુ સેવ ઇટ માણસને મોકલીને તમે એક વાર પૈસા ટ્રાન્ઝિટ કરી શકો બરાબર છે પણ અત્યારના એટલું તો કરી જ શકાય ને કે ભાઈ થોડું મહિલાઓ કુછ ભી કરી શકતી અત્યારે જોવા મળી રહ્યું છે સરોજી સેવિંગ્સ ની વાત આવી છે કેવી રીતે પ્લાનિંગ આખું સરોજી અભી પ્લાનિંગ તો જો आपके हाथ में आया है उसे आप ईएमआई की तरह चलाना शुरू करो 500 इससे 200 इससे 2 एक नवंबर के बाद कुछ चेंज मेरे उसमें जो चेंज हुआ क्रेडिट कार्ड से पेमेंट आप थोड़ी कर सकते हो थोड़ी डेबिट कार्ड से कर सकते हो अभी पेटीएम एक नया आया है अब उसमें पहले लोग यूज नहीं करते थे लेकिन अभी कल से तो मैंने भी उसे शुरू किया कि अगर कोई छोटी छोटी टैक्सी में आप कहीं जा रहे हो या कहीं कोई छोटी चीज खरीदनी है आप पेटीएम का यूज करो तो ये प्लानिंग तो अपने ही कर रही है परेशानी अपने को ही आ रही है तो प्लास्टिक मनी हवे प्लास्टिक मनी अपनी यूज करनी शुरू करनी है और डिजिटल इंडिया ટ્રેડિશનલ છે કે પોટલોક એટલે પોટલોક કરવાથી બહારનું પેમેન્ટ આપવાનું આવ્યું હોય અને ઓન ધ કાઉન્ટર બધાને ડિફરન્ટ ટેસ્ટીસ એક એન્જોયમેન્ટ મળ્યું એટલે એક અમે આ
સોલ્યુશન લાવ્યા કે ધારો કે 400-500 નું પેમેન્ટ ધારો કે ભી અમે કલેક્ટ કરીએ પર પર્સન, તો એ વખતે ચેન્જીસ નો પ્રોબ્લેમ આવવાનો હતો. તો એઝ અ ગ્રુપ લીડર મેં ડિસિઝન લીધું કે કામ કરીએ આપણે પોટલોક કરીએ છીએ. બે ચાર જણા કીધું કે અમને નથી કન્વીનિયન્ટ, તો અમે કીધું તમે ઇન્વાઇટેડ ગેસ્ટ તરીકે આવજો, યુ એન્જોય ઓલ ધ ફ્લેવર્સ. પણ અમે લોકો બે પાર્ટી આવી રીતની પોટલોક થી કરી. બચતનો જોરદાર નુસખો અત્યારે રૂપાબેન બતાવી રહ્યા છે. જૈનબેન, બચત માટે ખાસ કરીને માર્કેટ એક્સપર્ટ પાસે આ વસ્તુ અમારે જાણવી ખૂબ જ જરૂરી છે, આપ કેવી રીતે કહેશો, શું કેવી કરી શકાય છે? બચત જ્યારે હાથમાં પૈસા જ ઓછા હોય ત્યારે પૈસા વાપરવાનું મન જ નથી થતું. બચત કેવી રીતે, બચત એટલે જેમ આપણે વાત કરી અત્યારે આપણે બધે જ વિચારીએ છીએ કે પૈસા આપતા પહેલા કે આવું અહીંયા કેશ આપવી પડશે તો આ ખર્ચો નથી કરવો, દેટ ઇઝ શોપિંગ કરવા ગયા તો શોપિંગ નથી કરવું. એટલે ધીઝ આર સ્મોલ ચેન્જીસ વિચ યુ હેવ ટુ બ્રિંગ ઇન યોર ડે ટુ ડે લાઈફ. બીજો ઇમ્પોર્ટન્ટ વાત જે આઈ વુડ લાઈક ટુ, સો ધેટ્સ ગુડ નો ઇન અ વે, તમે બજેટમાં શોપિંગ થોડા પૈસા ઓછા ખર્ચો ભલે લોંગ ટર્મ પર તમને ફાયદો થશે. માઇન્ડસેટ અલ્ટિમેટલી તો મોટાને જાણે જાણે ડિપ્રેશન, નોટ એપ્રેસિંગ ડિપ્રેશન, પણ જે કહેવાય કે અત્યારે લોકોનો માઇન્ડસેટ એટલો સિકોડી ગયો છે. અને બીજી પોઈન્ટ આપણે મેં બધાને સાંભળ્યા કે આના આપણે એવરી ટાઈમ લેક્સ પહેલા કરિયાણા વાળાને કહીએ છીએ કે ભાઈ પૈસા નથી બિચારો તમને ઉધાર આપે છે, સોના ચાંદી ની અંદર ની જો વાત કરીએ તો ખાસ હવે લગ્ન ની સીઝન પણ આવી છે ત્યારે આ બધી અત્યારે જે કરન્સી ચેન્જ થઈ છે તેને લઈને શું ઇફેક્ટ દેખાઈ રહી છે? એમાં સોનામાં એવું થયું છે કે જે ચેન્જીસ માં લોકોએ એ દિવસે જે બ્લેક મની વાળા જેની પાસે 50 કરોડ 100 કરોડ ની વાત છે, નાની વાત નથી, એ લોકો જે બેફામ સોનાનું ગોલ્ડ લીધું એમાં ઘણી વાર અત્યારના નકલી સોનું માર્કેટમાં ચોક્કસ આવી ગયું છે. અને નોર્મલ 4,000 વધારે પણ આપવા પડ્યા હતા, જેની મેં ખાસ ઇફેક્ટ થઈ છે આને લઈને. એ 4-5 રૂપિયા, માફ કરશો, હું જૈનીબેન સાથે આ જવાબ ખાસ માંગુ. ગોલ્ડમાં તમે જેમ વાત કરી તેમ પહેલા દિવસે જેમ રૂપાબેને કીધું કે પેનિક બાઇંગ જે આપણે જોયું ગોલ્ડમાં તેના કારણે ભાવ આસમાને આવી ગયા હતા, પણ બીજા દિવસથી ફરીવાર બજારમાં ન્યૂઝ આવ્યા, છાપાઓમાં ન્યૂઝ આવ્યા કે એ જ ગોલ્ડ વેચનારા ઉપર ઇન્કમટેક્સની રેડ પડી છે, ચેકિંગ આવ્યું છે. એટલે ફરી અત્યારે તો અત્યારે એવું આવે છે કે ગોલ્ડ હવે વેચાતું જ નથી, એટલે બીજું એક્સ્ટ્રીમ પર પહોંચી ગયું છે કારણ કે હવે સપ્લાય નથી. મારો એ સવાલ છે કે અત્યારે જે કરન્સી ચેન્જ થઈ છે તેને લઈને માર્કેટ પર ખાસ શું ઇફેક્ટ પડી છે, જો શેર બજાર ની પર્ટિક્યુલર વાત કરીએ તો? શેર બજાર પર તો એક એ દિવસે ડ્યુઅલ ઇમ્પેક્ટ આવી ગયો હતો, ટ્રમ્પ નું ઇલેક્શન થયું અને ડિમોનેટાઇઝેશન આવ્યું, એટલે ખૂબ જ મોટો કડાકો બોલાવ્યો હતો. પણ પછી જ્યારે આમ આપણે જોઈએ છીએ કે બજાર પર પહેલા એવું હતું કે ટ્રમ્પ ઇઝ નેગેટિવ, પણ જેવું ઇલેક્શન થયું બીજા દિવસે એવું આવ્યું કે ટ્રમ્પ ઇઝ પોઝિટિવ. એટલે બજારનું માઇન્ડસેટ ખૂબ જ વેરિયેબલ હોય છે, ચેન્જ થતું રહેતું હોય છે. અને ડિમોનેટાઇઝેશન ઓવરઓલ માર્કેટે ખૂબ જ સારી રીતે લીધું છે. સિલેક્ટેડ સ્ટોક્સ છે, સિલેક્ટેડ સેક્ટર્સ છે કે રિયલ એસ્ટેટ છે, સિમેન્ટ છે, એવા બધા પર ઇમ્પેક્ટ આવે છે, પણ ઓવરઓલ માર્કેટની વાત કરીએ તો નેગેટિવ ઇમ્પેક્ટ નથી દેખાય. ઓકે, ખાસ કરીને સેક્ટર્સની જે આપણે વાત કરી છે, કયા સેક્ટર્સ પર પોઝિટિવ ઇફેક્ટ જોવા મળી છે? જેમ રુઝાનબેને કીધું, બેન્કિંગ સેક્ટર અત્યારે ખૂબ જ પોઝિટિવ ચાલી રહ્યું છે. લોંગ ટર્મમાં વાત કરીએ તો અત્યારે તમે હાઉસિંગ ફિનાન્સ સેક્ટરની વાત કરીએ તો અત્યારે કારણ કે કેશ ક્રંચ છે અને બ્લેક મની બહાર નીકળવા માંડ્યું છે, એટલે ઘરોના સોદા નથી થતા અત્યારે. એટલે અત્યારે હાલ પૂરતું હાઉસિંગ ફિનાન્સમાં અત્યારે જે ટ્રાન્ઝેક્શન્સ છે તે ઓછા થઈ ગયા છે. પણ જેમ જેમ ઇન્ટરેસ્ટ રેટમાં, જેમ મેં પહેલા વાત કરી, ઇન્ટરેસ્ટ રેટમાં ઘટાડો આવશે એટલે ફરી આ એક પિકઅપ જોવા મળશે. એટલે અત્યારે આ સેક્ટર મને ઘણું જ આકર્ષક લાગી રહ્યું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર બી આકર્ષક છે કારણ કે એવો હોપ છે આપણને બધાને કે આજે પૈસા આયા આવશે, એ ઓબ્વિયસલી ઇટ હેઝ ટુ કમ બેક ઇન ધ ઇકોનોમી, એટલે જ આ પાછ ખેંચ્યા છે આપણે, બરોબર? સો કમ બેક ઇન ધ ઇકોનોમીમાં વોટ ઇઝ ધ બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય તો લોકોને જોબ મળે ને, યુ નો, આપણું દેશ ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રુવ થશે ચોક્કસ. બીજી મારે આટલી જ વાત કેવી હતી કે એક તો સૌથી પહેલા તો આઈમ શ્યોર અહીંયા બધા પોતાના એક્ઝામ્પલ્સ લઈ રહ્યા છે, સો એમ આઈ. એટલે મારે ખાસ રુચિબેન ને કહ્યું કે આ ફાઉલ, અમે વી આર નોટ કે ભાઈ વોટ્સએપ માંથી આઈ ગયા સ્ટોરી કરવાની ચાલુ કરી, ધીસ ઇઝ નોટ ફાઉલ. જે બી અત્યાર સુધી બોલવામાં આવ્યું છે પોતાના એક્ઝામ્પલ્સ થી જ બોલવામાં આવ્યું છે,
ને બીજું ઇમ્પોર્ટન્ટ પણ કે જ્યારે આપણે આની બધાની વાત કરીએ છીએ તો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જેને હું મારી એક્ઝામ્પલ આપું પોતાનો કે જયારે મેં આ સાંભળ્યું ઓફિસમાં બેઠી હતી, વોટ્સએપ ચાલુ થઈ ગયા, પણ સૌથી પહેલા જે અમને સારા એક્ઝામ્પલ, મને બહુ ખુશી થઈ અંદરથી, એ જ મને ખુશી થઈ કે આ ચોરો લુચ્ચાઓ તમારી બાબત પર, તમારી વાત પરથી મને લાગે છે કે તમે રોજ ન્યુઝ પેપર ની હેડલાઇન ની અંદર ખાસ આ બાબત જાણવા માંગતા જ હશો કે આ કોથળા ક્યાં સગે વગે થઈ રહ્યા છે. મારે એક પોઈન્ટ ખાલી ઉઠાવ્યો હતો આ લગ્ન થી, મને યાદ આવ્યું. ફોર એક્ઝામ્પલ, મિસ્ટર રેડ્ડી, બીજેપી માં મિસ્ટર રેડ્ડી નો સન હતો, એમના 50 કરોડ એમના લગ્ન માં ખર્ચા થયા. તો એમના પર ઇન્સ્પેક્શન કેમ ના બેસાડાયું? એમના પર ઇન્સ્પેક્શન સમજે છે પણ શ્રુતિ, મારો સવાલ એ છે, હું એમ પૂછું છું, અત્યારની જે પરિસ્થિતિ છે તે નોર્મલાઇઝ થઈ ચૂકી છે, શું માનો છો આપ? હવે ધીમે ધીમે નોર્મલ થઈ રહી છે. હવે 2000 ની જે નોટ છે એનું બી હવે ફિક્સિંગ, દે આર ફિક્સિંગ ઇટ, રાઈટ? દે આર ફિક્સિંગ ઇટ. પરિસ્થિતિ ધીરે ધીરે હોગી, લેકિન અભી નહીં લગતા કે ઇતના હુઆ, ક્યોંકિ અભી તક જો લોગ નહીં આ રહે થે કે એક દો દિન મેં શાયદ પૈસે આ જાયેંગે, વો લોગ ભી બહાર લાઇનો મેં લગ ગયે હૈ. પ્રોબ્લેમ યે હૈ કે બેંક વાલો ને અભી કોઈ એસા સિસ્ટમ નહીં હૈ કે ભાઈ જો બહુ ઓલ્ડ એજ વાલે હૈ યા જો વ્હીલ ચેર પે આ રહે લોગ રાત સે ખડે હૈ ઉનકો સુબહ એટીએમ તક પહોંચતે પહોંચતે એટીએમ મેં પૈસે ખતમ હો જાતે હૈ. પ્રોબ્લેમ વહાં હૈ કે વો રાત કો બિચારે 12 1 બજે 2 બજે અપને બચ્ચો કે સાથ પી કે સાથ ખડે હોતે હૈ કે થોડા સા સિસ્ટમ બના દે કે ચલો લાઇન લેડીઝ કી અલગ કરે યા જેન્ટ્સ કી યા થોડે જો બુઝુર્ગ હૈ ઉનકે લિયે કરે, થોડી સી લાઇન સિસ્ટમ અગર બેંક વાલે કરે તો મુજે નહીં લગતા જ્યાદા દિન લગને ચાહિયે. એક મિનિટ રુઝન જી, જૈને મેં ખાસ કરીને હું આપને પૂછું છું કે 30 ડિસેમ્બર સુધીનો જે સમય આપ્યો છે, પરિસ્થિતિ બિલકુલ સામાન્ય થઈ જશે, આપનું શું માનવું છે પર્ટિક્યુલર? અત્યારે જોવા માંગીએ તો મને મારા હિસાબે પહેલા અમુક દિવસોમાં આ જયારે આવ્યું ત્યારે ખૂબ જ પેનિકનું માહોલ હતું. એટલે તમે બરાબર છૂટા તમને જોઈએ છે, પણ તમારા ઘરમાં, ધારો કે અમારા ઘરમાં જ એક્ઝામ્પલ આપું તો ઘણી વાર શું થાય કે આપણને કોઈ વડીલ કવર આપે તો કવર મૂકી દીધું હોય, એમાં જોયું ના હોય કે 500 રૂપિયા છે કે 1000 રૂપિયા છે, એટલા બીજા દિવસે સવારે બધાએ કવરો ખોલ્યા બેઠા બેઠા કે કેટલા રૂપિયા છે અંદર. એટલે આ પછી તમારે જે ડિપોઝિટ કરવાના છે તો ડિપોઝિટ તમે 30મી ડિસેમ્બર સુધી કરી જ શકો છો, એમાં બેંકો કોઈ પ્રોબ્લેમ કરતી બી નથી, તરત લઈ લે છે. તો એમાં તમારે પેનિક થઈને અત્યારે દોડવાની જરૂર નથી. આરબીઆઈ 31 માર્ચ સુધી તમારી પાસેથી એ પૈસા લઈ શકશે, એટલે એમાં પેનિક કરીને બેંકોમાં લાઈન કરવાની જરૂર નથી. જેને રોજબરોજની જિંદગી માટે છૂટા જોઈએ છે એને તમે એક ચાન્સ આપો, એ લોકોને લેવા દો, ધેટ ઇઝ વોટ આઈ મીન. બરાબર છે રુઝાન જે, આપની પાસે ખૂબ ઓછો સમય, લાસ્ટમાં એક મેસેજ, એક મેસેજ પતી ગયો. જે ઇકોનોમી, જે બિઝનેસ પોઈન્ટ ઓફ વ્યુથી છે અત્યારે બહુ જ ડાઉન છે ઇન ટર્મ્સ ઓફ ધ માઇન્ડસેટ, અને ક્યાંય બી જો સજી બી એ વાત ચાલશે, બીજો 10-15 દિવસ મહિનો આજ વાત ચાલવાની છે અને બિઝનેસ ઉઠી નથી રહ્યું, મને ચિંતા બિઝનેસ પરિસ્થિતિ સામાન્ય થઈ જશે. બિઝનેસ પોઈન્ટ ઓફ વ્યુથી ઓકે રુજુબેન, બિલકુલ ટૂંકમાં જવાબ શું કહેશો પરિસ્થિતિને લઈને? પરિસ્થિતિ 100% સામાન્ય થઈ જશે. હું અત્યારે જ જોઈ રહી છું કે સામાન્ય થવા માંડી છે આફ્ટર અ વીક. ઓકે, પ્રોપર્ટીના રેટ ડિક્રીઝ થશે અને લોકો ખોટા ધંધા માં જતા પહેલા 10 વાર વિચારશે. બરાબર છે, એટલે કે તમામ લોકોને એક જ વાત કહેવી છે કે પરિસ્થિતિ જે છે 80% અત્યારે નોર્મલ થઈ ચૂકી છે અને આવનારા દિવસોમાં 100% થઈ જશે. ખાસ જે રીતે અત્યારે મુશ્કેલીની જે વાત આવે છે, મુશ્કેલીઓ તો છે જ, પરંતુ આવનારું જે ભવિષ્ય છે તે બિલકુલ બ્રાઇટ દેખાઈ રહ્યું છે, એટલે કે મહિલાઓ સાથે તમામ લોકો અત્યારે આ નિર્ણયને આવકારી રહ્યા છે. આપ તમામ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર. મહત્વપૂર્ણ ચર્ચા કરી મહિલાઓની શું મુશ્કેલી, પરંતુ મહિલાઓની મુશ્કેલીઓ સાથે આપણને ખૂબ જ સુંદર ઉપાય પણ જણાવી દીધો છે. આજની અમારી વિશેષ રજૂઆત, હાલ આપશો મને રજા. નમસ્કાર.